વિદ્યાર્થી મિત્રો, દીકરી કાવ્ય એ ગઝલ સ્વરૂપે છે. તેમાં વહાલનો દરિયો એવી દીકરીના ગૌરવભર્યા સ્થાન અને માનવી સંવેદનાનું આલેખન થયું છે. ભાષા જ્યારે આપણે ભણતા હોઈએ ત્યારે એનું માધુર્ય જળવાઈ રહેવું જોઈએ. જાણે સ્વર્ગની એક એક દેવીની ઝલક દીકરીમાં જોવા મળે છે. દીકરી સ્નેહનું ઝરણું છે. એની હાજરી સુગંધ અને શીતળતા આપે છે. ખડકમાંથી શિલ્પ કોતરાય એમ મા બાપ દીકરીને ઉછેરે છે. ભારતીય સંસ્કૃતિના પ્રતીકો દ્વારા દીકરીનું વ્યક્તિત્વ પ્રગટ થયું છે. મોટી થયા પછી સમજણી દીકરી મા બાપને હાથ દે છે, સહાયભૂત થાય છે અને નાજુક ચિત્ર યાદગાર છે. દીકરીની વિદાય પછી ભીની થતી પાપણમાં દરેક વખતે દીકરી પ્રત્યક્ષ થાય છે. પિતાની નજરે આલેખાયેલું દીકરીનું વત્સલ્ય અને મધુર વ્યક્તિત્વ છે. દીકરીના વ્યક્તિત્વની મહત્તા અને માતા પિતાના મનોભાવોને આ ગઝલમાં અશોક ચાવડાએ ખૂબ સુંદર વાચા આપી છે. વિદ્યાર્થી મિત્રો, દીકરી અને માતા વિશેના જે સંબંધો છે, કદાચ એવું બને કે દીકરી પોતાની મનોવ્યથા માતા આગળ વર્ણવી શકે છે, પણ દીકરી પોતાના પિતાની પાસે પોતાની વ્યથા વર્ણવી શકતી નથી. કારણ કે એને ડર હોય છે કે શું મારા પિતા મને સલાહ આપશે. પણ એક પિતા એ છે ને એક શ્રીફળ એટલે નાળિયેર જેવા છે. ઉપરથી વૃક્ષ છે, કડક છે, પણ અંદર કોમળ છે. તમને ખ્યાલ હશે, એક સરસ કવિએ શું લખ્યું છે, કેસરિયાળો સાફો, એ જે કવિતા છે લેખકે બહુ સરસ કરી છે કે દીકરી જ્યારે વિદાય થાય છે ત્યારે દીકરીનું જ્યારે વિદાય થાય છે ત્યારે પિતા એક ખૂણા ઉપર જ્યાં માંડવો હોય છે, માંડવાના થાંભલે અડકીને કોઈની નજર ન પડે એમ પોતાનું આંસુ વહાવે છે. જીવનમાં એક જ વાર પિતા રડે છે. ખડક છે, ખડક જેવો અડગ છે, પણ દીકરીની વિદાય થાય ત્યારે કોઈ પણ દુનિયાનો કોઈ પણ બાપ રડ્યા વગર રહેતો નથી, એના આંસુ વહ્યા વગર રહેતો નથી. અહીંયા જે કવિએ સરસ મજાની વાત કરી છે કે સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં દીકરી છે. ઝલક એટલે ઝાંખી. સ્વર્ગમાં અનેક પ્રકારની અપ્સરાઓ છે, દેવીઓ છે, બધામાં દેવીની ઝલક દીકરીમાં જોવે છે કવિ. છે સુખડ ચંદન અને કુમકુમના તિલકમાં દીકરી. સુખડ અને ચંદન માણસને શીતળતા આપે છે. કુમકુમ એટલે કે તિલક, આપણે જે કપાળમાં ચાંદો કરીએ છીએ એ તિલકમાં દીકરી છે. તમે સુખડ અને ચંદન અને કુમકુમનો ચાંદો કરો છો કપાળમાં, એ તિલકમાં દીકરી છે. તો પહેલા કવિતાની અંદર સરસ મજાની વાત કરી છે કે સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં દીકરી છે. સ્નેહનું ઝરણું ફૂટે એનું આ જ પરિણામ છે. સ્નેહનું ઝરણું ફૂટે, કોતરે છે કોઈ વર્ષોથી ખડકમાં દીકરી. દીકરી કેવી છે? ખડક છે. આજે દીકરી એ દીકરા સમોવડી છે. તમે જોતા હશો કે દીકરી પ્લેન પણ ચલાવે છે, દીકરી હવાઈ જહાજ પણ ચલાવે છે, પાણીનું જહાજ ચલાવે છે. ઇવન દરેક કાર્યની અંદર દીકરી ખૂબ આગળ વધતી છે. તમે અરુણિમા સિન્હાનું પાત્ર જોયું હશે. એણે પોતાના અપંગતા, દિવ્યાંગ હોવા છતાં પણ એ માઉન્ટ એવરેસ્ટ સફળ કરે છે. તો કોતરે છે કોઈ વર્ષોથી ખડકમાં દીકરી. ત્રીજી પંક્તિ, લાજ મર્યાદા શરમ ગૌરી વ્રતોની હારમાં. દીકરી નાનીથી મોટી થતી જાય એટલે ગૌરી વ્રત કરે ત્યારે એની લાજ મર્યાદા અને શરમ, આ ત્રણ વસ્તુ દીકરી માટે ખૂબ જરૂરી છે. લાજ મર્યાદા શરમ. તમે ભણી ગણીને ખૂબ મોટા થાવ, પરંતુ આ ત્રણ વસ્તુ તમારા મા બાપના સંસ્કારોને ભૂલો નહીં. ગૌરી વ્રતોની હારમાં ઉછરે છે રોજ કાયમથી ફડકમાં દીકરી. પણ દીકરી છે ને હંમેશા ફડકમાં, ફડક એટલે કે ચિંતામાં,
મા બાપને ચિંતા હોય, દીકરીને પણ ચિંતા હોય, બરાબર. તો ફળક એટલે ચિંતામાં ઉછરે છે રોજ દીકરી. જે શિરે હું હાથ ફેરવતો, પિતા કહે છે, જે શિરે હું હાથ ફેરવતો હવે હાથ દે છે. જે દીકરીના માથા ઉપર પ્રેમથી, વહાલથી, કરુણાથી હું હાથ ફેરવતો, એ દીકરી મોટી થઈને મને સહારો આપે છે, મને હૂંફ આપે છે, મને હાથ દે છે. જે શિરે હું હાથ ફેરવતો હવે હાથ દે છે. વિસ્તરે છે એમ સમજણના ફલકમાં દીકરી. જેમ જેમ મોટી થાય છે એમ એની સમજણ છે એ વિસ્તાર પામે છે, વિસ્તરે છે. સૂર સરુણાઈ સગા સંબંધીઓની ભીડમાં, ધ્યાન આપજો, જ્યારે લગ્નની ઉંમર થાય છે, પિતા એના લગ્નનું ગોઠવે છે, લગ્નની ઘડીમાં સૂર શરણાઈ સગા સંબંધીઓની ભીડમાં રોજ ભીની થાય છે, ભીની પલકમાં દીકરી. તમે જોજો એ દ્રશ્યમાં આપણા સગા સંબંધી બધા લોકોની આંખમાં આંસુ હોય છે, કારણ કે એ દીકરી 16, 17, 18 વર્ષ પસાર કર્યા પછી મા બાપના ખોળાને જ્યારે છોડીને પોતાના સસુર ગૃહે જાય છે, ત્યારે દરેકની આંખ ભીણી થાય છે. ચારે બાજુ સૂર શરણાઈ સગા સંબંધીની ભીડમાં એ દીકરી, તમે ધ્યાન આપજો, કોને શોધતી હોય છે ખબર છે? પોતાની માતાને, પોતાના ભાઈને, પોતાના દાદાને, પોતાના દાદીને, પોતાના પિતાને શોધતી હોય છે. એની આંખમાં ભીનાશ છે, રોજ ભીની થાય છે, ભીની પલકમાં દીકરી. વિદ્યાર્થી મિત્રો, બહુ સરસ કવિતા આપી છે. દીકરીને ગાય દોરે ત્યાં જાય. હવે આ કહેવત બરાબર નથી ભાઈ. દીકરીને ગાય દોરે ત્યાં જાય એમ નહીં. હવે દીકરી ભણી ગણીને